આપણે ફોલ્ડર બનાવતા શીખી ગયા હતા, મેડમે તમને મોકલ્યું હતું કે ફોલ્ડર કેવી રીતે બનાવવાનું. હવે ફોલ્ડર આપણે બનાવી દીધું છે, બરાબર. ફોલ્ડરમાં આપણે શું શું શીખ્યા હતા કોને યાદ છે મેડમ? ફોલ્ડરમાં આપણે શીખ્યા હતા ફોલ્ડર કેવી રીતે બનાવવાનું, એને નામ આપવાનું, અને નામ આપ્યા પછી એને ફરી એ નામ કાઢીને બીજું રીનેમ આપવું, એટલે બીજું નામ આપવું હોય તો પણ આપી શકાય. હવે ફોલ્ડર બની ગયું છે, નામ પણ આપી દીધું, બીજું નામ પણ આપી દીધું, પણ હવે મારે આ ફોલ્ડરનું કશું કામ નથી અને મારે એને ડિલીટ મારવું છે, તો કેવી રીતે મારવાનું છે, બરાબર. તો ચાલો ફોલ્ડરને ડિલીટ કઈ રીતે કરશો. તમે જે ફોલ્ડરને ડિલીટ કરવા માંગતા હોય, પહેલાં તો એને પસંદ કરવું પડે, એટલે સિલેક્ટ કરવું પડે. પછી રાઇટ ક્લિક કરવાનું આપણા માઉસથી. રાઇટ ક્લિક કર્યા પછી આવેલ મેનુમાંથી ડિલીટ વિકલ્પ પસંદ કરો, બરાબર. અથવા ડિલીટ કરવા માંગતા હોય તે ફોલ્ડરને પસંદ કરી કીબોર્ડ પર આવેલી ડિલીટ કી દબાવી દો. કાં તો માઉસ વડે કરી શકાય, ડિલીટ લખેલું છે ત્યાં ડિલીટ પર જવાનું રાઇટ ક્લિક કરીને, અને ડિલીટ કરીને ડિલીટ થઈ શકે છે. કાં તો એને સિલેક્ટ કરીને આપણા કીબોર્ડ પર ડિલીટ આપેલું છે, ડિલીટવાળી જે કીબોર્ડની કી છે, જે ડિલીટ કી છે, એને પ્રેસ કરી દો, એને દબાવી દો, તો પણ ડિલીટ થઈ જશે, બરાબર. બે ઓપ્શન આપ્યા છે, કાં તો કીબોર્ડ દ્વારા કરો, કાં તો માઉસ દ્વારા કરો. ખ્યાલ આવી ગયો? અહીંયા માઉસ દ્વારા બતાવ્યું છે કે સિલેક્ટ કરી લીધું છે, ડિલીટ પર ગયા, ડિલીટ કરી દીધું, થઈ ગયું. અને કીબોર્ડ પર એ સેમ પોઝિશન સિલેક્ટ કરવાનું, કીબોર્ડ પર ડિલીટ આપેલું છે, ડિલીટમાં કરી દેવાનું, ડિલીટની કી દબાવી દેવાની, એટલે ડિલીટ થઈ જશે. આઇકનના વિવિધ દેખાવ, વ્યૂ આઇકન્સ. હવે મારે આઇકનનો દેખાવ મારે બદલવો છે તો હું કેવી રીતે બદલીશ? આઇકન મારે અલગ અલગ દેખાવમાં મૂકવા છે તો કેવી રીતે મૂકીશ, બરાબર. ડેસ્કટોપ પર રહેલા આઇકનને તમારી જરૂરિયાત મુજબ બદલવા વ્યૂ વિકલ્પ ઉપયોગી છે. તમે આઇકનનો દેખાવ અને કદ બદલી શકો છો. એને થોડા મોટા કરવા હોય, થોડા નાના કરવા હોય કદમાં, કાં તો આમથી આમ તમારે ફેરવવા હોય. વિન્ડો 7માં તમને 3 પ્રકારના દેખાવ ઉપલબ્ધ થશે, લાર્જ આઇકન, મીડિયમ આઇકન્સ એન્ડ સ્મોલ આઇકન્સ. લાર્જ એટલે મોટા, મીડિયમ એટલે મીડિયમ સાઇઝ, અને સ્મોલ એટલે નાના, બરાબર. હવે એ કેવી રીતે કરવાનું? તો સેમ પોઝિશન, માઉસને રાઇટ ક્લિક કરો ડેસ્કટોપ પર, એમાં વ્યૂ આપેલું છે, એમાં તમને 3 પ્રકારના આપેલા છે આઇકન્સના, લાર્જ આઇકન્સ, મીડિયમ આઇકન્સ એન્ડ સ્મોલ આઇકન્સ, બરાબર. એમાંથી તમને જે પ્રકારના આઇકન્સ કરવા હોય એ પ્રકારનું તમે ક્લિક કરી દો, એટલે તમારા આઇકન્સ ચેન્જ થઈ જશે, બરાબર. હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં જોવાનું છે વ્યૂ કેવી રીતે બદલવાનું છે. આજે આપણે આટલું જોયું છે, ફોલ્ડરને ડિલીટ કરવાનું અને આઇકનનો દેખાવ કેવી રીતે બદલવાનો, યાદ રહેશે બધાને, બરાબર. હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં મળીશું, વ્યૂ વિશે જોઈશું. ઓકે, બાય, બી સેફ, ટેક કેર.